ઓકે, એટલે આપણે જે ચતુષ્કોણના બધા જે ગણની ભાષામાં વાત કરીએ છીએ એમાં છઠ્ઠો ગુણધર્મ છે કે ચતુષ્કોણની સમતલ ત્રણ જુદા જુદા ભાગમાં વહેંચાયેલ છે. ચતુષ્કોણ, ચતુષ્કોણનો અંતર્ભાગ અને ચતુષ્કોણનો બહિર્ભાગ. એટલે હવે જો આપણે ઉપગણની વાત કરતા હતા તો એમ કે હવે સાર્વત્રિક ગણની આપણે સાથે આ ચતુષ્કોણની વાત સરખાવે છે. એટલે કે આ જે આખી સમતલ સપાટી છે એ સાર્વત્રિક ગણ છે. આ સાર્વત્રિક, જો આપણે આ ગણની બધી વાત કરીએ છીએ, બધી સપાટી એની અંદર જો આપણે આ ચતુષ્કોણ દોરીએ તો શું થાય કે એમાં ત્રણ વિભાગ થાય. કે એક ચતુષ્કોણ પોતે, એટલે ચતુષ્કોણ પોતે એટલે એના જે એની જે રેખા ઉપર જે બિંદુ આવ્યા હોય આ બધા જ ચતુષ્કોણના સભ્યો કહેવાય. એટલે એક ચતુષ્કોણ, એનો એક વિભાગ એ ચતુષ્કોણ પોતે, ચતુષ્કોણ ABCD. પછી એમ કે આપણે સાર્વત્રિક ગણની વાત કરીએ છીએ તો એનો બીજો આ જે અંદરનો ભાગ હોય એ સાર્વત્રિક ગણમાં આવે પણ ચતુષ્કોણમાં ન આવે, એટલે એનો એક બીજો પ્રદેશ કે અંતર્ભાગ, ચતુષ્કોણના અંદરનો ભાગ, એટલે એને શું કહે છે, અંતર્ભાગ. અંતર્ભાગ એટલે અંદર આવેલો, અને બહિર્ભાગની વાત કરે છે. એટલે અંતર્ભાગ અને અંતર એટલે અંદરનો, અંતર વત્તા ભાગ એટલે અંદરનો. એટલે ચતુષ્કોણની અંદરનો જે ભાગ હોય એ એક સાર્વત્રિક ગણનો ઉપગણ થયો. એવી રીતે જો બહારનો પ્રદેશ લઈએ કે આ ચતુષ્કોણની બહારનો જે બધો વિસ્તાર છે, જો આપણે પછી એનો ઉપયોગ આવશે કે આ બધા શું કામે લઈએ છીએ, આ બધાની ચતુષ્કોણમાં આ બધાની વાતો શું કામ કરીએ છીએ, તો એનો ઉપયોગ આવશે. પણ આ જે આ પહેલો છે ગણ એ ચતુષ્કોણ પોતે, આ બીજો ગણ છે એ એનો અંદરનો ભાગ, અને ત્રીજો છે એનો બહિર્ભાગ. બહિર્ભાગ, બહિર એટલે બહારનો, બહિર વત્તા ભાગ એટલે આ બહારનો ભાગ, એટલે આ ચતુષ્કોણ બહાર. એટલે આવી રીતે ત્રણ જુદા જુદા વિસ્તાર થયા. ત્રણેય વિસ્તારનો પછી આગળ આપણે જતા ઘણો ઉપયોગ આવશે, પણ અત્યારે આપણે ગણ અને ઉપગણની ભાષામાં સાર્વત્રિક ગણમાં કેવી રીતે એ ગોઠવાઈ ગયા છે એટલું સમજવાનું છે.